ચાળે ઉનાળે સરવડે તો પેદાશ પલળી જાય, પણ સોમાચે ન સરવડે તો દુનિયા દુખી થાય. તોય મેના વાવડ નથી ક્યાંય. હોળીની ઝાડ જોવાય, પવનને પામખા જોવાય. વિજ્ઞાનીઓ કહેશે કે વરસાદ વહેલો થાય, તોય મેના વાવડ નથી ક્યાંય. આગાહી દેવાય, અવધિ દેવાય, એંધાણ અને આશ્વાસન દેવાય, તોય વરસાદના વાવડ નથી ક્યાંય. તોય મેના એંધાણ નથી ક્યાંય. જો અઠે ગઠે વરસાદ થાય તો મારી આગાહી સાચી કહેવાય, અને જો ખોટી પડે તો પ્રભુને માથે ઢોળાય. તોય મેના એંધાણ નથી ક્યાંય, તોય આવવાના એંધાણ નથી ક્યાંય. ડર છે દરેકના દિલમાં, કાર પડશે કે કાંઈ. માણસ તો ભૂખ્યું નહીં મરે, ઓલા મૂંગા મરી જાય. તોય મેં આવવાના એંધાણ નથી કાંઈ. કાર પડે તો રામને સંભાળે બધાય, અને જો વરસાદ સારો થાય તો રામ ભૂલાય. આ તો તોય મેના વાવડ નથી ક્યાંય. કોઈ કહેશો કે વરસાદ કેદી થશે ભાઈ. ઝીણો કે જીતી ખાઈને પેટ તો ભરાય, પણ પાણી વિના નહીં જીવાય. એ ભાઈ પાણી બસાવજો ભાઈ, આ તો વરસાદના વાવડ નથી ક્યાંય. આ તો મેં ક્યાંય દેખાતો નથી ભાઈ. જય શ્રી કૃષ્ણ. આ તો રમોજી વાત છે. વરસાદ તો આવે કે ન આવે એ તો ઈશ્વરની માથે આધાર રાખવો પડે. એ મારો વાલો વરહાવે તો હવહારાવાના થાય, પણ આપણે પ્રભુને ભૂલી જઈએ છીએ. પડે થોડીક ભગવાનને બ્રેક તો મારવી પડે, તો આપણે સમજીએ કે આ ભગવાન સિવાય વરસાદ બીજો કોઈ નહીં વરહાવે. એટલું તો આપણને થોડુંક ટકોર કરે છે ભગવાન. એટલે આપણે પ્રભુને યાદ કરતા રહીએ તો પ્રભુ આપણને યાદ કરશે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય મેઘમલાર. વેલા પધારો, વેલા પધારો, વેલા પધારો વરસાદ.